नेक्स्ट विडियो लेक्चर में दरेक स्टूडेंट स्वागत करूँ छूँ। अत्यार सुधी में एनमो पद और खास आना आगनों जो विडियो लेक्चर तब भाया ये बहुत इम्पोर्टंट लेक्चर हो सरवाळा अने एनमु पद आ बने भेगू पण आवशे बने वच्चेनो डिफरन्स पण समजवानो छे क्या शूँ पूछवामां आव्यो छे। सरवाळो पूछवामां आवे तो एसएननुं सूत्र लागवुं जोईए, खाली तमने पदनी वात करवामां आवे छे तो एननुं सूत्र लागवुं। आ बधी माथाकूट आपणे आमां भेगी करवानी छे। माथाकूट नथी एकवार एमां तमे पड़ी जाओ बधुं ऑटोमेटिक आवडवा माँडशे। एटले एवा दाखला छे। हवे तमे जोजो समांतर श्रेणी आपी छे ए बराबर पांच डी बराबर त्रण एएन पचास। एएन पचास शुं हशे मने कहो ने छेल्लुं पद तो एन शोधवानो छे। हवे हमणां आपणे आगळना प्रश्नमां जोई लीधुं जे विडियो लेक्चर आपणे भण्या कायमां तो ए एन शोधवो छे। ए एन आप्यो छे तो ए एन नुं सूत्र मूको ने ए प्लस एन माइनस वन इंटू डी। ए एन नी किंमत तमारी पासे छे पचास। बे सूत्र छे ने तमारी पासे, चालो बधुं छोड़ी दो, बे सूत्र छे ने तो आवा बधा दाखला तमने आवडी जाय। कई कई वस्तु आपी छे पकड़ो, किंमत मूकी दो। ओके ए बराबर पांच, एन तो तमारे शोधवानो छे अहींया ज कीधुं, डी तमने आप्यो छे त्रण, करवा मांडो गणतरी। चलो आम आवशे तो माइनस पचास माइनस पांच बराबर एन माइनस वन इंटू थ्री, तो अहीं बनशे पिस्तालीस। अहीं आवशे एन माइनस वन इंटू थ्री, थ्री गुणाकार में सामे आवे तो भांगाकार में पिस्तालीस भांगाकार त्रण एन माइनस वन पंदर तेरी पिस्तालीस एन माइनस वन माइनस वन आ साइड आवशे तो प्लस थशे पंदर वत्ता एक तो केटला थशे सोळ। तो एन बराबर सोळ पदनी संख्या तमने मळी गई। आ एन कीधुं, हूँ तमने एवुं पण कही शकुं पदनी संख्या शोधुं, तमारे गणतरी करवी पड़े। चलो एसएन शोधवानो छे तो एसएन बराबर बे सूत्र छे आपने ख्याल छे, कोई पण मूको बन्ने में सेम जवाब आवशे। अमारी पासे एएन छे, ए छे, डी छे, एन छे, तो पछी हूँ आ शोर्ट फॉर्म जे छे ए पण मूकी शकुं ए प्लस एएन। आपणे डिसिजन लेवानुं बन्ने में जवाब सेम ज आवशे, કેમ કે મેઇન સૂત્ર છે એમાં એનનું આખું સૂત્ર મૂક્યું છે આ, અને પછી ગણતરી કરી છે સીધો એ એન જ મૂકી દો ને એન બાય ટુ। એન બરાબર તમને મળે છે સોળ ભાંગ્યા બે, એ પાંચ, એ એન પચાસ। બસ ફક્ત ગણતરી કરો, સોળ ભાંગ્યા બે, અહીંયા આઠ લખી દઈએ તો પણ ચાલે, અહીંયા આવશે પંચાવન, આઠ કાઉન્સમાં પંચાવન, પાંચ અઠા ચાલીસ વધી ચાર, पांच अठा चालीस ने चार चुम्मालीस, तो आ तमने मळी जशे एस एन। खरेखर जोवा जशो तो मोटा मोटी आपणी भूल कही छे, आपणे एन बराबर शुं मूकी दीधुं सोळ, तो आ खरेखर तमने मळ्युं छे एस सोळ। आ बे वच्चेनो डिफरन्स समजावुं छुं तमने, क्लियर। आ आपणने मळे छे एस सोळ। खरेखर एस एन फाइंड आउट करवुं होय तो शुं करवुं पड़े, एस एन में एन एज इट इज रहेवा देवुं। કેમ કે એન કીધો છે ને તો એન જ રહેવા દો, અહીંયા પણ એન રહેવા દો। એ બરાબર પાંચ અને આ થશે પચાસ, એન બાય ટુ, આ થશે પંચાવન, એટલે આવશે પંચાવન એન છેદમાં બે। ક્લિયર, આ બાબતનું ખાસ ધ્યાન રાખીશું, નેક્સ્ટ લેક્ચર જોઈએ। એ બરાબર સાત, એ તેર બરાબર પાંત્રીસ, તો ડી શોધો। હવે ડી શોધવા માટે પહેલાં તો આ સૂત્ર મૂકી દઈએ એ એન, એ એન બરાબર એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડી। કેમ આજ મૂક્યું તમને એવું થાય સર તમને ખબર હોય એટલે તમે મૂકી દો છો, પણ સમજો તમારી પાસે એસએનને લઈને શું છે, કયો તો મને એસએનનું કાંઈ છે? એ તો એસ તેર તો અમુકનું શોધો એમ કીધું છે, તો એનું સૂત્ર કેમ મૂકવું? આપ્યું હોય એને જ મૂકવાનું, એનું કંઈક પદ આપ્યું છે તેરમું પંદરમું અઢારમું વીસમું જે આપ્યું હોય તો એનું સૂત્ર મૂકાય ને, તો એ એન મેં મૂકી દીધું। એન બરાબર તેર લગાવો, એ તેર આપ્યો છે એટલા માટે એ બરાબર સાત આપ્યો છે, એન બરાબર તેર માઇનસ એક, અને ડી તમારે શોધવાનો છે। એ તેર કેટલો આપ્યો? પાંત્રીસ, અહીંયા આપ્યા સાત, અહીંયા થશે તેર માઇનસ એક ટ્વેલ્વ ડી બાર ડી। ચાલો અને આ બાજુ લઈ લઈએ, પાંત્રીસ માઇનસ સાત ઇઝ ઇક્વલ ટુ ટ્વેલ્વ ડી, તો અઠ્યાવીસ ઇઝ ઇક્વલ ટુ ટ્વેલ્વ ડી, ડી ઇઝ ઇક્વલ ટુ અઠ્યાવીસ ભાંગ્યા બે। ચાલો ગણતરી કરો, આ થશે સાત ચાર અઠ્યાવીસ, આ થશે ત્રણ ચોક બાર, બે કેન્સલ, તો ડી બરાબર આન્સર આવશે સાતના છેદમાં ત્રણ, એક કામ પૂરું। હવે કામ બાકી છે છેલ્લું અને લાસ્ટ એસ તેર, તો એસ તેરનું આપણે સૂત્ર જાણીએ છીએ, ડાયરેક્ટલી કિંમત મૂકો, એસ એન બરાબર એન બાય ટુ કાઉન્સમાં એ પ્લસ એ એન,
આ શોર્ટ ફોર્મ જ્યાં સુધી થતો ત્યાં સુધી કોઈને તમને ખ્યાલ છે કે લોંગ કામ કામ કરવું ટૂંકામાં પતી જાય છે તો લાંબુ કામ શું કામ કરવું. ચાલો એન બરાબર અહીંયા પણ તેર જ લેવાના છે તો એસ તેર બનશે. એસ તેર બરાબર તેરના છેદમાં બે એ, એ બરાબર તમારી પાસે કિંમત છે સાત, અહીંયા એ તેર બનશે. કિંમત મૂકી દો બધી એટલે તમને એસ તેર મળી જશે. સાત વત્તા એ તેર કેટલા થશે? પાંત્રીસ. ચાલો લાસ્ટ સ્ટેપમાં જઈએ. સાત વત્તા પાંત્રીસ કરશો એટલે કેટલા થશે? બેતાલીસ ભાંગ્યા બે, એકવીસ બે બેતાલીસ. કેમ મેં ડાયરેક્ટ ઉડાડી દીધા? આ બે વચ્ચે કાંઈ નિશાન નથી તો ગુણાકાર થવાનો ને, તો આ છેદ અને અંશ તો કેન્સલ થવાના. તો તમારી પાસે ગુણાકાર વધશે તેર ગુણ્યા એકવીસ. કોઈ પણ પ્રકારે તમે ગણતરી કરી શકો. આ બંનેની ગણતરી આવડે અથવા આ બંનેની આવડે, જે કરવું એ કરી શકો. તેર એકા તેર વધી પડી એક, તેર દુ છવ્વીસ ને એક સત્યાવીસ, તો આ તમને મળી ગયો એસ તેર. એટલે આનો મતલબ બોલવા જઈએ તો શું થાય? પ્રથમ તેર પદનો સરવાળો કેટલો થશે? બસો તોતેર. હવે તમે આમાં જોઈશો, કોઈ સમાંતર શ્રેણી આપી નથી. ડાયરેક્ટ એ આપ્યો તો એ તેર આપ્યો હતો, બાકીનું આપણે જોઈશું. અત્યાર સુધી એવું છે કે સમાંતર શ્રેણી આપી હોય બે સાત બાર, આ સમાંતર શ્રેણી તમને આપ્યા હોય પદ, પછી ગણતરી કરવાનું કે હવેના જે પ્રશ્ન નંબર ત્રણથી આપણે ચાલુ કર્યું એમાં અમુક અમુક કિંમતો આપી હોય ને એના આધારે આપણે સોલ્વ કરવાનું. એટલે હજી આની વધારે પ્રેક્ટિસ થાય ને સારી રીતે આવડે, હજી આગળના દાખલા આપણે આમાં જોઈશું એટલે સારામાં સારી પ્રેક્ટિસ થશે. ચાલો આગળ વધીએ. પહેલાં બે દાખલા મેં તમને ગણાવ્યા, ત્રીજો દાખલો બીજા જેવું સેમ છે બરાબર, થોડીક નોર્મલ કિંમતો ચેન્જ થતી હોય છે, થોડુંક અલગ આવશે. તમને એ થ્રી એટલે ત્રીજું પદ આપ્યું છે પંદર, એસ ટેન એકસો પચીસ એટલે પ્રથમ દસ પદનો સરવાળો એકસો પચીસ, તો ડી શોધો ને એ ટેન શોધો. હવે મજા આવશે, ભણવાની બહુ મજા આવશે, જોઈએ. ચાલો એ થ્રીનું થોડુંક મગજમાં લાવો. એ થ્રી બરાબર પંદર આપ્યા છે તો એ થ્રીને હું આવું કહી શકું, એ પ્લસ ટુ ડી ઇઝ ઇક્વલ ટુ પંદર. ચાલો હવે નથી એ કે નથી ડી, તમારે ડી શોધવાનો છે, એ પણ નથી, આટલું મળ્યું. હવે આગળ વધીએ. એસ ટેન બરાબર એકસો પચીસ આપ્યા છે. હવે અહીંયાથી તમે જોજો કિંમતો મૂકીએ. એસ ટેન તો એસ ટેન આપ્યું છે એટલે એસએનનું સૂત્ર, એ થ્રી આપ્યું તો એએનનું સૂત્ર. હવે આ બે વચ્ચે ક્યાંય ભેગું થઈ જવું ન જોઈએ, ભૂલ ન થવી જોઈએ. તો એસ ટેન બરાબર એસએનનું સૂત્ર શું થશે? એસએન ઇઝ ઇક્વલ ટુ એન બાય ટુ કાઉન્સમાં ટુ એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડી. આગળ વધીએ. અહીંયા મૂકે એસ ટેન, અહીંયા મૂકે ટેન બાય ટુ ટુ એ, અહીંયા આવશે દસ માઇનસ એક ઇન્ટુ ડી. આગળ વધશો એટલે હું આ બધા પદ ડાયરેક્ટ લખીશ, ધ્યાન આપજો. એસ દસ તમારી પાસે છે એકસો પચીસ, આ પાંચ, અહીંયા ટુ એ અને નવ ડી. આ પાંચ અહીંયા ભાગાકારમાં આવશે તો શું થશે? એકસો પચીસ ભાંગ્યા પાંચ, તો અહીંયા આવશે ટુ એ અને નવ ડી. એકસો પચીસ ભાંગ્યા પાંચ કરીશું એટલે શું થશે? પચીસ પંચા એકસો પચીસ, ટુ એ બરાબર નવ ડી. એક આ મને મળે છે અને એક આ મળે છે, તો મારે તો ડી અને એ ટેન શોધવા છે, બાકી આમાં કોઈ કિંમતે નથી મુકાયું. તો આને ઉકેલવા પડે. આ બંને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય. ત્રીજું ચેપ્ટર તમે ભણ્યા હશો અથવા ભણશો તો એ તમારું દ્વિચલ સુરેખ સમીકરણ જે છે એના આધારે તમારે આને સોલ્વ કરવાનું છે. ક્લિયર? ન આવડે તો એકબીજામાં કિંમત મૂકીને તમે સોલ્વ કરી શકો. અહીંયાથી તમે આવું કરી શકો, એ ઇઝ ઇક્વલ ટુ ટુ ડી આમ વયો જાય તો શું થાય? પંદર માઇનસ ટુ ડી, એને આ સમીકરણમાં મૂકીએ તો શું થશે જોજો. ચલો એ જ્યાં એ દેખાય આ સમીકરણમાં, આ સમીકરણ તમારી પાસે છે પંદર ઇઝ ઇક્વલ ટુ ટુ એ પ્લસ નવ ડી, પચીસ ઇઝ ઇક્વલ ટુ ટુ એ દેખાય ત્યાં કેટલા મૂકવાના છે? પંદર માઇનસ ટુ ડી પ્લસ નવ ડી. ગણતરી કરીએ, પચીસ ઇઝ ઇક્વલ ટુ બેને અંદર ગુણાકાર કરી દઈએ, પંદર દુ ત્રીસ, અહીંયા ટુ ડી હતા એટલે બે બે ચાર ડી પ્લસ નવ ડી. જે ગણતરી સિમ્પલ થાય છે એટલી જ કરી છે, કાંઈ નવું બીજું કર્યું નથી. હવે જોજો, પચીસ ઇઝ ઇક્વલ ટુ ત્રીસ માઇનસ માઇનસ પ્લસ માઇનસ ફાઇવ ડી, મોટાની નિશાની તો પ્લસ ફાઇવ ડી. આ સાઈડ આવશે તો પચીસ માઇનસ ત્રીસ ઇઝ ઇક્વલ ટુ ફાઇવ ડી, નાનામાંથી મોટું બાદ થશે તો માઇનસ સિક્સ, ડી ઇઝ ઇક્વલ ટુ
સોરી નાનામાંથી મોટો બાદ થશે એટલે માઇનસ ફાઇવ વધશે, આ પાંચ તમારા છેદમાં જશે તો માઇનસ પાંચના છેદમાં પાંચ એટલે ડી ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન મળશે. ચલો ડી ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન આપણને મળી ગયા છે, ડી ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન આપણે માન લો કે અહીંયા મૂકીશું તો એ મળી જશે તમને. તો એ ઇઝ ઇક્વલ ટુ પંદર માઇનસ ટુ ડી કિંમત છે, એ ઇઝ ઇક્વલ ટુ પંદર માઇનસ ટુ, ડી ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન, તો શું થશે પંદર પ્લસ બે એકા બે તો કેટલા થશે સત્તર. હવે તમને ખ્યાલ છે, તમે જૂનું સ્વાધ્યાય આપણું યાદ કરો, એ અને ડીની વેલ્યુ તમને મળી ગઈ, એ અને ડી તમારી પાસે આવી છે એટલે તમે જંગ જીતી ગયા એવું માનવાનું. હવે તમારે કોઈ પણ અહીંયા તમને એ દસ શોધવાનો કીધો છે તો તમને ખ્યાલ હશે કે એ દસ એટલે શું થાય, એ પ્લસ નવ ડી, એ અને ડીની કિંમત મૂકી દો સત્તર, આ માઇનસ વન, સત્તરમાંથી નવ જશે તો આઠ. ડાયરેક્ટલી તમને કિંમતો મળવા મળશે. પછી તમારે એ પંદર શોધવાનો થાય, એ બાર, એ અઢાર, એ વીસ, ગમે એ શોધવાનું કહે, એકવાર એને ડી મળી જાય એટલે કામ પૂરું. તો આટલું કામ તમારે ત્રણ લીટી જાતે કરવાનું. આવો જ દાખલો હજી એક જોઈએ. ડી બરાબર પાંચ આપ્યું છે, પછી એસ નાઇન બરાબર પંચોતેર, આની સિવાયની કોઈ વસ્તુ આપણી પાસે છે નહીં, તો જે છે એની કિંમત મૂકવાની ચાલુ કરો. એસ નાઇન તમારી પાસે છે તો એસ એન બરાબર એન બાય ટુ. હવે તમે આમાં જોશો તો એ પણ નથી, એ એન પણ નથી, તો એન બાય ટુ કાઉન્સમાં ટુ એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડી. ચાલો એસ નાઇન એટલે એન બરાબર નવ, અહીંયા થશે નવ ભાગ્યા બે, ટુ એ એની કિંમત છે નહીં, એન ઇઝ ઇક્વલ ટુ નવ માઇનસ એક એટલે આઠ, આ ડાયરેક્ટ કરીશું હવેથી, અને ડી બરાબર તમને આપેલું છે પાંચ. એસ નાઇન તમારી પાસે પંચોતેર છે, અહીંયા થશે નવ ભાગ્યા બે, ટુ એ તો આપણે ફાઇન્ડ કરવાનો છે, તમે જોઈ શકો ટૂંકમાં રકમ મેં બધી લખી રહી છે, પ્લસ હવે અહીંયા ડાયરેક્ટ કરીએ નવ માઇનસ એક આઠ, આઠ પંચા ચાલીસ થાય ને. ચાલો આ બંનેમાંથી હું બે કોમન કાઢલો ને આના સાથે ઉડાડી દઉં તો શું વધશે, પંચોતેર ઇઝ ઇક્વલ ટુ નવ કાઉન્સમાં બે ગુણ્યા બે, અહીંયાથી મેં બે કાઢ લીધા તો એ વધશે, વીસ દુ ચાલીસ, બે કાઢ લીધા વીસ વધશે, બે બે કેન્સલ, તો અહીંયા આવશે પંચોતેર ભાગ્યા નવ ઇઝ ઇક્વલ ટુ નવ, અહીંયા આવી ગયા તો ત્યાં વધશે એ પ્લસ વીસ. ચલો પંચોતેર ભાગ્યા નવ કરીશું એટલે શું થશે એ જોઈએ, અહીંયા થશે પચીસ તેરી પંચોતેર, નીચે થશે ત્રણ ત્રણ નવ, એકવાર કેન્સલ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ વીસ, આ રીતે તમારી પાસે વધશે, તો અહીંયા આવશે પચીસના છેદમાં ત્રણ, વીસ આ સાઈડ આવશે તો માઇનસ થશે, માઇનસ વીસ ઇઝ ઇક્વલ ટુ એ. સિમ્પલ ફોર્મમાં જે ગણતરી થાય છે ગણતરી કરીએ, અહીંયા કાંઈ નથી તો એક હશે, લસા લઈએ પચીસ એકા પચીસ, વીસ તેરી સાઠ, છેદમાં ત્રણ એકા ત્રણ ઇઝ ઇક્વલ ટુ એ. ચલો આગળ વધીએ, સાઠમાંથી તમારે પચીસ કાઢવાના છે, ઓકે, કેમ કે નાનામાંથી મોટું એટલે એ જ આપણું વાત થશે, તો એ ઇઝ ઇક્વલ ટુ, ચલો સાઠમાંથી પહેલાં વીસ કાઢો, ચાલીસ વધશે, વીસ જ કાઢ્યા છે, હજુ પાંચ કાઢ નાખો પાંત્રીસ આવશે, પણ મોટાની નિશાન એટલે માઇનસ પાંત્રીસના છેદમાં ત્રણ, આ તમને મળી ગયું એ. એક કામ પૂરું, બીજું કામ તમારે શોધવાનું છે એ નાઇન. એ નાઇન એટલે આપણને ખબર છે એ પ્લસ એઇટ ડી, આના કરતાં એક ઓછો, આ પહેલા સ્વાધ્યાયથી ભણતા આવ્યા છે, હજુ એ જ ચાલે. એ ઇઝ ઇક્વલ ટુ માઇનસ પાંત્રીસના છેદમાં ત્રણ પ્લસ આઠ કાઉન્સમાં ડીની કિંમત પાંચ, માઇનસ પાંત્રીસના છેદમાં ત્રણ પ્લસ પાંચ અઠા ચાલીસ, ચાલીસના છેદમાં કાંઈ નથી તો એક હશે, ફરી વાર અહીંયા જેમ લસા લીધો તો એવું અહીંયા કરીએ, માઇનસ પાંત્રીસ એકા પાંત્રીસ, ચાલીસ તેરી એકસો વીસ, છેદમાં ત્રણ એકા ત્રણ, આ તમે ફાઇન્ડ આઉટ કરો છો એ નાઇનની કિંમત. એ નાઇન ઇઝ ઇક્વલ ટુ છેદમાં ત્રણ એઝ ઇટ ઇઝ આવશે, અહીંયા આપણે બાદબાકી કરવાની છે, તો એકસો વીસમાંથી પહેલાં ત્રીસ બાદ કરો, નેવું, હજુ પાંચ બાદ કરી દો એટલે પાંત્રીસ થશે, તો પંચ્યાસી તમે બાદ કરો છો એટલે માઇનસ, સોરી મોટાની નિશાન એટલે પ્લસ પંચ્યાસી, તો એ નાઇન તમને મળશે પંચ્યાસીના છેદમાં ત્રણ, કોઈ ગણતરી કરવાની જરૂર નથી, ક્લિયર. એટલે એ અને એન, એ અને ડી તમને એકવાર મળી જાય એટલે તમે જોઈ શકો બધું ગણી શકે, એટલે આ એક ભાગ તમારે એક જાતે પૂરો કરવાનો છે. હજુ આગળ વધીએ ને આના પ્રશ્નમાં હજી ઘણા બધા આવા દાખલા છે એ જોઈએ. ચાલો આગળ વધીએ અને આગળના દાખલા નંબર છ તરફ જઈએ, એમાં ત્રણ કિંમત આપી છે, એ બરાબર બે, ડી બરાબર આઠ અને એસ એન બરાબર સાઠ. હવે તમને આ ત્રણ કિંમત આપી તો તમે વિચારો તમે કયું સૂત્ર મૂકશો, તમને આપ્યું એ જ મૂકવાના છો ને, એનું કંઈ સૂત્ર છે નથી, ડીનું કંઈ સૂત્ર છે નથી, ખાલી બે પદનો તફાવત છે,
એસએનનું સૂત્ર છે તો કે હા તો એ જ મૂકવાનું, વિચારવાની વાત જ નહીં આવે તો એનું કિંમત જ આપણે ડાયરેક્ટ મૂકી દઈએ. એસએન ઇઝ ઇક્વલ ટુ એન બાય ટુ કાઉન્સમાં ટુ એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડી. એસએન તમને આપ્યો છે 60, એન તમને ખ્યાલ નથી, ટુ એ બે બે ચાર, એનનો ખ્યાલ નથી અને ડી બરાબર અહીંયા જતું રહેશે એટલે 120. આ એન અહીંયા થશે બે બે ચાર, આનો ગુણાકાર અંદર કરીશું એટલે 8n-8. 120 ઇઝ ઇક્વલ ટુ એન એઝ ઇટ ઇઝ 4-8, તો એ થશે -4. એનનો હવે અહીંયા તમારે કાંઈ નથી થવાનું, બંને વચ્ચે કાંઈ નિશાન નથી, ગુણાકાર છે, કાઉન્સમાં જવા દો. તો શું થશે, 120 ઇઝ ઇક્વલ ટુ અહીંયા બનશે 8n² -4. થઈ શકે એવું કે બધામાંથી બે કોમન કાઢીને અહીંયા સામે ઉડાડી શકાય, તો અહીંયા આવશે 4 કોમન કાઢી શકાય, તો 30 × 4 = 120. અહીંયા તમારો 4 કોમન, તો અહીંયા આવશે n² - 2n² 4 કેન્સલ, તો 30 = અહીંયા વધશે n² - n, 30 આ સાઈડ લઈ લઈએ તો શું થશે, n² - n - 30 = 0. આ તો એક એક સમીકરણ બની ગયું. અવયવકરણ રીતે 9મામાં તમે શીખીને આવ્યા, ભાગ પાડી શકો, પહેલાનો છેલ્લાનો ગુણાકાર એવા ભાગ પાડો, 30 × 31 એના એવા ભાગ પાડો, વચ્ચે કાંઈ નથી તો અહીંયા 1 હોય, 1 આવે, 5 × 36 ભાગ પડી ગયા છે, તો ડાયરેક્ટ કિંમત મૂકી દો n² હવે જોજો અહીંયા -1 જોઈએ છે, તો મારે મોટાને માઇનસ રાખવું પડે, નાનાને પ્લસ, -30 = 0. આમે ભાગ પાડ્યા છે, માઇનસ પ્લસ માઇનસ, 6n - 5n જશે તો 1n, 1 ન લખો તો પણ ચાલે, તો પહેલાં બંનેમાંથી n કોમન તો ત્યાં આવશે n-6, પછી 5 કોમન તો n-5 × 36 = 0. બે કાઉન્સ આપણા સમાન બનવા જોઈએ, n-6 n + 5 = 0, તો ડાયરેક્ટલી n-6 = 0, n + 5 = 0, તો અહીંયા બનશે n = 6, અહીંયા બનશે n = -5. ચલો એન શું છે, પદની સંખ્યા, હું એમ કહું -5 નંબરનો વિદ્યાર્થી ઊભો થાય, -5 રોલ નંબર કોનો છે, ન કહી શકાય, તો અહીંયા લખી દેવાનું જે શક્ય નથી, કેમ કે પદની સંખ્યા ક્યારે માઇનસમાં હોય, સંખ્યા ગણતરી કરવાની છે. તો એન તમને 6 મળી ગયો, હવે તમારે એ એન શોધવાનો છે, an = a + n-1 × d, એનની કિંમત મૂકો, અધરવાઇઝ એ એન જ કીધું છે, એઝ ઇટ ઇઝ રહેવા દો, એ બરાબર તમારી પાસે કિંમત છે 2, n-1, d બરાબર તમારી પાસે 8, તો અહીંયા થશે 2 + 8n - 8, an = 8n2 - 8 - 6, તો આ તમને બધી કિંમતો અહીંયાથી મળી જાય. હું અહીંયા 1 મૂકીશ, અહીંયા 1 મૂકીશ, તો પહેલું પદ a2 અહીંયા 2 મૂકીશ, તો બીજું પદ, આ વ્યાપક પદ થઈ ગયું an. તો આ પ્રકારે દાખલો પૂછાઈ જાય તો તમે જોઈ શકો અહીંયાથી આપણું દ્વિઘાત સમીકરણ બની ગયું. દ્વિઘાત સમીકરણને આપણે ઉકેલ્યું ચેપ્ટર નંબર 2માં, બહુપદીમાંય તમે શીખીને આવ્યા છો, 9મામાંય બહુપદી, નામાંય તે બે જગ્યાએ તમે શીખીને. 7મો દાખલો જોઈએ, a = 8, an 62, sn 210, તો બે સૂત્ર મૂકા જેવા જ છે ને, બે આવડે એવાય છે, કંઈ નહીં આગળ વધીએ શું થાય છે. હવે જો અહીંયાથી એક માઇન્ડ ચલાવી શકાય, એ છે, an છે ને sn છે, તો ત્રણેયનું સૂત્ર ભેગું એક આવતું હોય ને એવું આવું છે, આપણને ખ્યાલ છે, શોર્ટ ફોર્મ, અને ઘણી બધી જગ્યાએ યુઝ કર્યું છે, આમાં કંઈ નવી વાત છે નહીં. તો sn = n/2 (a+n), આ સૂત્ર છે, બધાની કિંમત મૂકી જો, વધે એ તમને મળી જશે, આ 210, એન તમારે વધશે, શોધવાનું છે, a = 8, an = 62. આગળ વધીએ એટલે હમણાં આપણો ડાયરેક્ટલી જવાબ આવશે, અને લાસ્ટ સ્ટેપ તરફ જતા રહીએ, n/2 આ થશે 70. હવે જોજો આ બે અહીંયા ભાગાકારમાં છે, તો સામે જશે તો ગુણાકાર, ને 70 ગુણાકારમાં છે તો એ ભાગાકાર, કોણ વધશે, n, તો એક કામ પૂરું થઈ જશે અહીંયાથી. હવે જો આ કેન્સલ, 7 × 3 = 21, તો 2 × 3 = 6, તો n = કેટલા મળશે, 6. તો એનો મતલબ આ જે એસએન એએન એ તમને આપ્યું છે 6 પદનું આપ્યું છે, આ 6ઠું પદ થશે, આ 6 પદનો સરવાળો થશે, સિમ્પલ વસ્તુ છે, તો આ 6ઠું પદ થશે, એટલે ઇન શોર્ટ હું આવું કહી શકું કે આ જે મને an = 62 આપ્યું હતું ને, એકચ્યુઅલીમાં એ 6 છે 6ઠું પદ છે, તો n = 6 મળી ગયા છે, એની મેં કિંમત મૂકી છે, પણ ખરેખર જોવા જઈએ તો એ 6ને આપણે આમ લખી શકીએ ને, 1 ઓછો, આ પહેલી વાર નથી, આકાશવાદ ગણી નાખ્યા છે ને, એની કિંમત મૂકો 8, આ શા માટે કરીએ છીએ, d હજુ શોધવાનો છે,
आना सिवाय कोई गणतरी खरी नहीं। आज गणतरी है आम ज आग वे एट बराबर ने पेली सेट जैसे अँ आ फाइव डी तो अँ थे बासठ माइनस एट फाइव डी। हमें जो चलो बासठ में पहला बे बात करो साठ એટલે તમે આઠ નથી બાદ કર્યા, હજુ બે જ બાદ કર્યા છે, હજુ છ બાદ કરવાના છે। સાઠમાંથી હજુ છ બાદ કરો, ચોપન વધશે, બે બરાબર ચોપન ભાગ્યા પાંચ, અને કોઈ ગણતરી નહીં થાય તો આ એઝ ઇટ ઇઝ ડીની વેલ્યુ પણ તમને મળી ગઈ। એટલે આવા જ બધા દાખલા છે, સમાંતર શ્રેણી ન થતી પણ આવી રીતે કિંમતો આપી છે, બાકીનું કોઈ પણ વધતું ઘટતું બધું આપણે શોધવાનું કહેશે, તો એને આપણે ફાઇન્ડ આઉટ કર્યું। હજી આગળ વધીએ અને જોઈએ નેક્સ્ટ દાખલા। तो स्टूडेंट सात नंबर दाखिल जो पीछे आठ नंबर दाखिल तुम जो एने हूँ गणावानो नहीं, तमने एम थे केम सर आम लास्ट में लखेलो एनु गणावानो नहीं, तमारे प्रेक्टिस माटे छे। ऑलरेडी हमने एक दाखिल आपणे गणायो हतो के जेमा एन नी किंमत छ अने एन बराबर माइनस पांच आवतो हतो, एक द्विघात समीकरण बन्यो हतो, द्विघात बहुपदी बोले तो पण चाले, एनो आपणे उकेल्यो हतो अने माइनस पांच ने अशक्य बतायुं हतुं, एवो सेम दाखिल आ छे। क्लियर? तो प्रेक्टिस माटे तमने आपुं छुं, छतां एनो आवडे तो झूम मीटिंग में आपणे शीखवाना छीए, त्यारे तमे अमने पूछी शकशो, ટીક મારી દેવાનું, પૂછી લેવાનું। ઓકે, તો જોઈએ નવમો દાખલો। હવે આ પ્રશ્નના છેલ્લા બે દાખલા છે આપણા, મોસ્ટ ઓફ બધા બધા દાખલા મેં કરાવ્યા છે, દસમાંથી એકાદ બે તમને આપેલા છે। એની કિંમત આપેલી છે, એનની કિંમત આપેલી છે, એસએન આપેલો છે અને ડી શોધવાનો છે, તો એસએનનું સૂત્ર મૂકી દઈએ। એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં 2a પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડી। હવે તમને એમ થાય સર એ કેમ ખબર પડે મારે શોર્ટ ફોર્મ મૂકું ફૂલ ફોર્મ મૂકું, તો એ મગજ ચલાવવાનું। શોર્ટ ફોર્મ છે એમાં ડી આવે છે, તમારે એસએન બરાબર એન બાય ટુ શોર્ટ ફોર્મ તમારું આવું છે, તો આમાં ડી તો ક્યાં આવતો નથી, આ સૂત્ર મૂકીને કરવું શું। બીજું એમાં તમારી પાસે એ એન એક્સ્ટ્રા આવે છે, તમારી પાસે એ એન છે એ આપણે માઇન ચલાવવાનું છે, હોય એ મૂકાય, તો અહીંયા મારી પાસે આ દરેક વસ્તુ હતી ડી શોધો, એટલે મેં આ સૂત્ર સિલેક્ટ કર્યું। આ બધું માઇન્ડ ચલાવશો, પ્રેક્ટિસ કરશો એટલે આવડી જશે। ચલો એસએન બરાબર એકસો બાણું, એન બરાબર એટ બાય ટુ, ટુ એ એ બરાબર ત્રણ, અહીંયા એટ માઇનસ વન સેવન ડી। હવે અહીંયા વિચારતા નહીં કઈ રીતે આવ્યું, મગજ દોડાવજો। એકસો બાણું ચાર બે આઠ બે તેરી છ, અહીંયા થશે સેવન ડી, આ ચાર અહીંયા ભાગાકારમાં જશે, એકસો બાણું ભાંગ્યા ચાર, તો અહીંયા આવશે સિક્સ પ્લસ સેવન ડી। ચલો ભાગાકાર કરીએ, ચાર ચાર સોળ, ચાર પંચાવીસ વધી જશે, તો ચાર ચાર સોળ, ત્રણ વધ્યા બાજુમાં આવશે બે, ચાર અઠા બત્રીસ, સિક્સ પ્લસ સેવન ડી, સિક્સ આમાં આવશે તો માઇનસ થશે, અડતાલીસ માઇનસ છ ઇઝ ઇક્વલ ટુ સેવન ડી, અડતાલીસમાં છ જશે બેતાલીસ, સેવન ડી, સાત ગુણાકાર છે સામે જશે તો ભાગાકાર, છ સત્તા બેતાલીસ તો ડી બરાબર છ, આટલામાં પૂરતું પૂરું। એટલે કોઈ વસ્તુ ગોખવાનું નથી કે અહીંયા આ સૂત્ર જ મને આપ્યું છે, એનું કંઈ સૂત્ર ન આવે, એનું ન હતી, એસએનનું જ આવતી એ જ મૂકાય, પણ હવે એમાં બે છે તો કયું સિલેક્ટ કરવું એ આપણે જોઈ લીધું। રાખો થોડીક વાર, થોડાક દિવસ જ્યારે પ્રેક્ટિસ કરવા બેસો ત્યારે એક લિસ્ટ બાજુમાં રાખો, બે સૂત્રમાંથી સિલેક્ટ કરવા માટે બહુ સરળતા રહેશે, તમારે વિચારવું નહીં પડે, ગોખવું નહીં પડે, સમજી લેવાનું આમાં એ એન છે પણ એ એન મારી પાસે નથી, મારે ડી શોધવાનું છે, ડી વાળું આ સૂત્ર છે તે જ મૂકાય ને, એ ઓટોમેટિક ખ્યાલ આવતો જશે। હવે મજા આવશે, આ દાખલો તમે જુઓ, જો પહેલું તો આ એક નવું આપણા માટે એવું, એલ બરાબર અઠ્યાવીસ, તો એલ બરાબર એને જ એ એન કહેવાય ઇઝ ઇક્વલ ટુ અઠ્યાવીસ, મેં તમને આ જ્યારે આગળનો વિડીયો લેક્ચરમાં તમને નોર્મલી સમજ આપી હતી ત્યારે આ સૂત્ર પણ મેં તમને સમજાવ્યું હતું। એસએન બરાબર એકસો ચુમ્માલીસ એ તો છે જ, એ તો સમજાય છે, પછી અહીંયા કીધું પદોની સંખ્યા, જોયું લખીને આપ્યું છે પદોની સંખ્યા, એને શેના વડે દર્શાવાય એન વડે, તો એન બરાબર નવ, હવે બને એવું કે આપણને આ જ નથી ખ્યાલ હોતો ત્યારે તકલીફ થાય છે, તો તમારે એ શોધવાનો છે। હવે અહીંયા તમે માઇન્ડ ચલાવો, એ એન છે તમારી પાસે, એસએન છે, એન છે અને એ શોધવો છે, તો આ સૂત્રમાં આવી જાય છે, તો એ જ યુઝ કરો ને। હવે તમારી પાસે એ એન છે ને આ સૂત્ર ઉપયોગ કરો તો અહીં પછી કોણ ઘટશે, ડી ઘટશે, ડી તો છે નહીં, તો માઇન્ડ ચલાવ્યું કે આ ન કરાય ઓલું કરાય, એસએન ઇઝ ઇક્વલ ટુ એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એ એન, એસએન બરાબર એકસો ચુમ્માલીસ, એન બરાબર નવ છેદમાં બે, અહીંયા જોઈ શકું પદની સંખ્યા, એ બરાબર તમારી પાસે શોધવાનું છે, એ એન એટલે છેલ્લું પદ, છેલ્લું પદ એટલે એલ, એલ બરાબર અઠ્યાવીસ, આ હું ન લખું ને એલ જ લખું તો પણ મેં તમને સૂત્ર લખાયું છે કે એલ પણ એને કહી શકાય। હવે જોઈશું આ બે અહીંયા ભાગાકાર છે, સામે ગુણાકાર જશે, નવ ગુણાકારમાં છે ભાગાકારમાં થશે,
144 गुणिया 2 छेदमा 9 इज इक्वल टू अहीं आवशे a प्लस 28। अहीं चेक करिए कोई गणतरी थाय छे के नहीं। 9 एक 9 5 वधशे 9 छक 54 डायरेक्ट खबर होय 16 9 144 तो वधारे बेस्ट। 16 9 144 आ बे बाजू में ए प्लस 28 16 2 32 અહીં આવશે એ પ્લસ 28 પ્લસ આ સાઈડ જશે તો માઇનસ તો બનશે 32 માઇનસ 28 ઇઝ ઇક્વલ ટુ એ સિમ્પલ બરાબર 32માંથી 28 બાદ કરો એટલે 4 વધશે તેને સરખી રીતે લખી દઈએ તો એ બરાબર 4 જે તમારે ફાઇન્ડ આઉટ કરવાનો હતો આ જે છે એ તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે એ એન આપેલો છે એસએન આપેલો છે બેની ફોર્મ્યુલા મૂકો એકબીજામાં કિંમતો મૂકો એ જ કામ કરવાનું જો હું થોડીક હિંટ આપી દઉં અહીંયા તમારું એ એન છે એન ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી મને ખ્યાલ હોય હાવ જાતે નહીં આપું જે ગણાવવા જેવું છે હું ગણાવી શકું તો એ એન તમારી પાસે અહીંયા કેટલો થશે 4 ઇઝ ઇક્વલ ટુ એ તમારે શોધવાનો છે એન પણ તમારે શોધવાનું છે ડી ફક્ત છે તમારી પાસે 2 આને આટલું રહેવા દો હવે તમે આવો એસએન પાસે એસએન બરાબર તમારી પાસે શું બનશે એન બાય 2 હવે ચેક કરી લેવાનું પહેલાં કયું સૂત્ર મૂકીશું તો ચાલશે વધારે કોઈ બી મૂકી શકાય તો આ જ મૂકી દઈએ એ પ્લસ એ એન ગણતરી કરીએ એસએન તમારી પાસે છે માઇનસ 14 એન આપણે શોધવાનો છે એ પણ શોધવાનો છે અને એ એન તમારી પાસે છે 4 આ માઇનસ 2 ભાગાકારમાં જે માઇનસ 14 પાસે ગુણાકાર થશે તો માઇનસ 14 2 28 અહીંયા આવશે એ એન પ્લસ 4 એન અધરવાઇઝ તમે એવું કરી શકો કે ફક્ત એનને પકડીને કિંમત મૂકી શકો કોઈ પણ રીતે તમે ગણતરી કરો સાચો આન્સર આવશે અહીંયા ચેક કરો ચાલો 4 ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ અહીંયા થશે 2n-2 બધાને આ બાજુ લઈ લો તો 4 આ પ્લસ હતો તો માઇનસ આ માઇનસ છે તો પ્લસ તો ત્યાં વધશે એ એટલે અહીંયા ગણતરી કરશો એટલે શું આવશે 4 + 2 6 - 2n ઇઝ ઇક્વલ ટુ એ આનો મતલબ શું થયો કે જ્યાં એ દેખાય છે તમે આ કિંમત મૂકો અહીંયા એક જગ્યાએ એ દેખાય છે કિંમત મૂકી દો માઇનસ બીજું કાંઈ નહીં જેમ ગણાતું જેમ ગણવા જ દેવાનું જાતે ગણાતું જશે એ ઇઝ ઇક્વલ ટુ તમારી પાસે કિંમત કેટલી આવી 6 - 2n અહીંયા એન પ્લસ 4n હવે એન કાઉન્સની બહાર છે બે એરે ગુણાકાર આ બધી જગ્યાએ આવો રૂલ્સ આવતો જાય છે તેને ગણતા જાઓ એટલે ઓટોમેટિકલી ગણાતું જશે એક સમીકરણ બનશે ભાગ પાડવાના મેં તમને કીધું એમ એન બરાબર 6 ને એન બરાબર -5 એના જેવી રીતે ગણતરીઓ થશે ભાગ પાડશો એટલે એન મળી જશે ને એન અહીંયા મૂકી દો એટલે એ મળી જશે ખૂટતી વસ્તુ તમને મળી જશે ગણતા જવાનું જોઈને તમે આ ઘણા આપણું મેઇન કારણ જ એ છે ગણિતમાં દાખલા વધારે ખોટા કામ પડે રકમ જોઈએ એટલે આપણે મગજ આપણું નક્કી કરી લે કે આ તને નહીં આવડે ભાઈ રેવા દે સ્ટાર્ટ તો કરો તમને જે આપ્યું છે એની કિંમતો કંઈક મૂકો એકબીજામાં કિંમત મૂકો ગણતરી કરો જ્યાંથી અટકો ત્યાંથી તમે મૂકો એટલીસ્ટ તમને એક માર્ક્સ તો એનો મળશે ને અને ઘણીવાર આ એક માર્ક્સ પણ ખૂબ મહત્ત્વનો હોય છે એટલે બને છે બને ત્યાં સુધી એક વસ્તુ મગજમાં નક્કી કરો ક્યારેય દાખલાને આમ જોઈને તરત ના નહીં કહી દેવાનું ચાલો નહીં આવડે એની ટ્રાય તો કરો એની શરૂઆત કરો પછી અટકી જાઓ તો ઠીક છે શિક્ષકને એક માર્ક્સ આપવો છે તો ક્યાંક આપી શકશે તમને રીતનો એટલીસ્ટ માર્ક્સ આપશે હાવ છોડી દીધું હશે કોરું જ મૂકેલું છે તેનો કોઈ માર્ક્સ નહીં મળે ઓકે તો આ પ્રશ્ન નંબર 3 અહીંયા એન્ડ થાય છે ઘણું બધું ડિફિકલ્ટ વસ્તુ હતી આ ઘણી હાર્ડ લાગશે તમને પ્રેક્ટિસથી ને સરળ બનશે જોવાથી નહીં બને પ્રેક્ટિસ કરવી પડશે દાખલા શોધો જાતે ગણો આ જોતા જશો કે હાલો સરે આ કિંમત મૂકી નામ કર્યું નામ કર્યું તો એ તો મેં ગણ્યું છે તમે ગણો જ ખરા તમારથી થાય છે કે નહીં તો જોવું એટલે પ્રેક્ટિસ મહત્વની છે પ્રેક્ટિસથી ને તમને આવડશે તો મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં કંઈક નવા સારામાં સારા દાખલાઓ સાથે અને નવી રીત સાથે બાય